કેરાલિયા છે અને લેટેસ્ટ ટાઇલ મોલના નામથી હું સિરામિક ટાઇલ્સનું ટ્રેડિંગ કરું છું અને મારી ઓફિસ અહીંયા બેલા ગામની બાજુમાં આવેલ છે. મેં અહીંયા લુક્સ ફર્નિચર કે એનું જે નવું કાંઈક ફોર્મ છે લિવિંગવુડ્સ કરીને મેં એમની એડ જોઈ હતી અને એડમાં ટૂંકમાં સારું એવું બધી વસ્તુ લખેલી હતી. તો પછી મેં એ લોકો જોડે કોન્ટેક કરીને કામ એક અને એ લોકોને આપ્યું. એટલે એ લોકોનું કામ એ રીતનું છે જે લુક્સ ફર્નિચર જે લિવિંગવુડ્સ કરીને છે કે ટૂંકમાં મારે એક A to Z વર્ક એ લોકોએ જે ઇન્ટેરિયર બેઝ કઈ કે કલર કે પીઓપી કે ટોટલી જે આ અત્યારે આ લોકોએ જે ફોટો અને વિડીયો શૂટ કર્યું છે એ મારું ટોટલી વર્ક એને કર્યું છે ને મારે જે સેટિસ્ફેક્શન હતું એથી પણ કાંઈક સારું અને કાંઈક નવા વિચારથી અને એકદમ તદ્દન વ્યાજબી ભાવે કે મેં મતલબ જે આપણે એક્સપેક્ટેશન હતું એથી પણ ઓછા રેટમાં અને જે એક્સપેક્ટેશન હતું આપણે ક્વોલિટીનું કે આપણી ઓફિસ આવી બનશે એથી પણ અનેક ગણી સારી અને એકદમ વ્યવસ્થા લાયક ઓફિસ બનાવી આપેલ છે. અને જે એ લોકો કામ કરવામાં સ્ટાફનું જે કોઓપરેશન છે એ બહુ સારું અને બહુ વ્યવસ્થિત હતું, જેથી હું લિવિંગવુડ્સનો આભાર માનું છું અને બહુ સારું કામ.